હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું વૈશાલી અને તમારું હાર્દિક સ્વાગત છે આ ચેનલ પર. જો તમે ધોરણ 10માં છો તો આ ચેનલ તમારી માટે બહુ ઉપયોગી થવાની છે. તો જલ્દીથી નીચે સબસ્ક્રાઇબ બટન ક્લિક કરી દો અને એની ઉપર જે બેલ આઇકન છે એ પણ પ્રેસ કરી દો, જેથી કરીને નવા આવનારા વિડીયો તમને તરત જ મળી રહે. આઈ હોપ તમારી બધાની એક્ઝામ સારી જઈ રહી હશે. આજે આપણે વિજ્ઞાન જોવાનું છે અને વિજ્ઞાનમાં આપણે ચેપ્ટર નંબર 6 બાયોલોજીનું ચેપ્ટર લીધું છે, જૈવિક ક્રિયાઓ. બરાબર છે. તો જે જૈવિક ક્રિયાઓ છે એમાંથી આપણે જોઈ લઈએ કે કેટલા માર્ક્સનું શું છે. તો 10 માર્ક્સનું ટોટલ પૂછાવાનું છે ઓપ્શન સાથે. બરાબર છે. સેક્શન ડીમાં 4 માર્ક્સના 2 પ્રશ્ન આપી દીધા છે, એટલે બહુ મોટો કવર તમે અહીંયાથી કરી શકો છો. એટલે તમે બેઠા 8 માર્ક તમે ખાલી ફક્ત છઠ્ઠા ચેપ્ટરથી લઈ શકો છો. અને સેક્શન એમાંથી આપણને 1 માર્કના 2 પ્રશ્ન પૂછાઈ રહી છે, તો ટોટલ થઈ ગયા 10 માર્ક. ઓકે. હવે સિલેબસ જોઈએ તો સિલેબસ 2021માં બોર્ડના મુતાબિક જે પૂછવાના છે એ ટૉપિક આપણે પહેલાં જોઈ લઈએ. બરાબર છે. તો એમાં જે 6.1 છે જૈવિક ક્રિયા એટલે શું એ પૂછાવાનું છે પેજ નંબર 8 પરથી. બરાબર. પછી 6.2 પર પોષણ છે એ, પછી 6.3 છે શ્વસન, 6.5 છે ઉત્સર્જન. આપણે આટલા ટૉપિક છે આમાંથી એક જ ટૉપિક રદ કરવામાં આવ્યો છે, જે નથી લખ્યો મેં. બરાબર. બીજા બધા ટૉપિક્સ છે. ઓકે. ચલો તો આપણે હવે શરૂ કરીએ. આમાં આપણે આજે ખાલી પાચન તંત્ર, શ્વસન તંત્ર, ઉત્સર્જન તંત્ર આ 3 જ જોઈએ અને એમાં જ આપણો આખો ટૉપિક કવર થઈ જશે. બરાબર. પહેલાં આપણે ખાલી જૈવિક ક્રિયા એટલે શું એ સમજી લઈએ. બરાબર છે. તો જૈવિક ક્રિયા એટલે શું તમને ખ્યાલ હોય તો બધા જ સજીવો દ્વારા જે કરવામાં આવતી મુખ્ય ક્રિયા છે જે એમના અસ્તિત્વ ટકાવી રાખવા માટે જરૂરી છે, તો એને કહેવાય જૈવિક ક્રિયા. બરાબર છે. હવે જૈવિક ક્રિયા અસ્તિત્વ ટકાવવા માટે સજીવો કઈ કઈ વસ્તુ કરે છે વિચારો તો પહેલાં તો પોષણ, એમને ખાવા જોઈએ તો પોષણ. બરાબર. પછી શ્વાસ લેવા જોઈએ તો શ્વસન જોઈએ. પછી એની અંદર આ બધું થઈ ગયા પછી અંદર વહનની ક્રિયા પણ થવી જોઈએ. અને લાસ્ટ છે કે જો વસ્તુ આપણે ખાઈએ છીએ તો એને નિકાલ પણ જોઈએ, તો એની માટે ઉત્સર્જન. એટલે આપણે 4 આવશે: પોષણ, શ્વસન, વહન અને ઉત્સર્જન. એ જૈવિક ક્રિયાના ઘટકો છે. બરાબર. ચલો હવે જૈવિક ક્રિયામાં આપણે પાચનની ક્રિયા જોઈએ. 4 માર્ક્સનો પ્રશ્ન જોઈ લઈએ પાચનનો. જો સાંભળી લો, 4 માર્ક્સના પ્રશ્નમાં તમારે ખાસ યાદ રાખવાનું કે આકૃતિ બને ને તો દોરી દેવી તમારી એકદમ સારું રહેશે. અને 4 માર્ક્સમાં તમે એટલીસ્ટ 1 માર્ક્સ તો આકૃતિનો મેળવી જ લઈશું. બરાબર છે. જો આપણે આકૃતિ દોરવાની છે, ક્યાંથી શરૂ થાય પાચન ક્રિયા? તો આપણા મુખથી શરૂ થશે. એટલે આપણે એક મોઢું દોરી દેવાનું, મોઢાની અંદર જીભ હોય એ દોરી દેવાની. સાથે સાથે આપણે આકૃતિમાં આપણે નામ નિર્દેશ પણ કરતા જઈશું. બરાબર. આગળ જઈશું તો અન્નળી છે. બરાબર છે. પછી ઉરોદર પટલની અંદર શું આવે છે તો જઠર આવશે. દેખાઈ રહ્યું છે તમને જઠર. પછી જઠર છે, અંદર યકૃત છે. બરાબર. આ બાજુ યકૃત છે. પછી આ બાજુ પિત્ત નલિકા છે, સ્વાદુપિંડ છે. ચલો જઠર પછી ક્યાં જશે? આપણે નાનું આંતરડું દેખાડવાનું છે. બરાબર. અને નાના આંતરડા પછી નાના આંતરડામાંથી ખોરાક ક્યાં જશે? મોટા આંતરડામાં. ઓકે. અને મોટા આંતરડા પછી મળદ્વાર. આટલું આપણે આકૃતિ દોરવાની છે. સિમ્પલી આપણે આકૃતિ દોરીશું, એની પરથી થોડું ડિસ્ક્રાઇબ કરી દેવાનું કે પાચન ક્રિયામાં શું હોય છે. જો પાચન ક્રિયા ક્યાંથી ક્યાં સુધી લંબાયેલી છે તો મુખથી મળદ્વાર સુધી લંબાયેલ લાંબી નળીને શું કહેવાય? પાચન નળી. ચલો શરૂઆત ક્યાંથી કરી છે આપણે ખોરાક મેળવવાની? તો મુખથી. તો આપણે મુખનું થોડુંક જોઈ લઈએ. તો મુખમાં શું થશે? તો દાંત વડે ખોરાક નાના ટુકડાઓમાં રૂપાંતર થાય છે. બરાબર. એની સાથે સાથે જીભ શું કામ કરે છે? તો એમાં લાળ ગ્રંથિમાંથી જે લાળ રસ હોય છે એ ખોરાકને પોચો અને ભીનો બનાવે છે. બરાબર છે. અને જીભ એને આમ તેમ કરીને એને ભેળવે છે અંદર. ઓકે. ચલો ચાવવાની ક્રિયા થઈ ગઈ. બરાબર. મિશ્ર થઈ ગયો ખોરાક. હવે આગળ જશે તો ક્યાં જશે? મુખથી આપણો જે ખોરાક છે અન્નનળીથી આગળ ક્યાં સુધી જશે? જઠર સુધી. ચલો હવે જઠરમાં ખોરાકની પાચન કેવી રીતે થશે એ જોઈએ. જો જઠરમાં જે જઠરની દિવાલ છે એ જઠર ગ્રંથિઓ આવેલી છે એની અંદર. અને આપણને ખ્યાલ હોય તો એમાં હાઇડ્રોક્લોરિક એસિડ
હાઇડ્રોક્લોરિક એસિડ ખાલી જગ્યામાં પણ પૂછાય. જઠરમાં શું ઉત્પન્ન થાય છે? તો હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરાય છે. પ્રોટીન માટે પાચક ઉત્સેચક છે જે પેપ્સિન છે એ અને શ્લેષ્મ, આ 3 વસ્તુ એ ભેગું થઈને ભળશે ખોરાકમાં, એને જઠરરસ કહેવાય. જઠરરસ કોને કહેવાય? ફરીથી એકવાર જોઈ લઈએ. હાઇડ્રોક્લોરિક એસિડ, પેપ્સિન અને શ્લેષ્મ, આ 3 વસ્તુનો સ્ત્રાવ જે ભળે છે ખોરાકમાં એને કહેવાય જઠરરસ. બરાબર, જોઈ લો જઠરરસ હવે મિક્સર થઈ ગયો ખોરાકમાં. બરાબર છે. અને હવે શું થશે? એમાં બધી વસ્તુઓ મળી છે તો શું થશે? જો એમાં હાઇડ્રોક્લોરિક એસિડ છે એ એસિડિકની માધ્યમ તૈયાર કરી પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં મદદ કરે છે. બરાબર. જો આગળ આપણે શ્લેષ્મ જોઈએ તો શ્લેષ્મ શું કરે છે? જઠરના આંતરિક અસ્તરને એસિડ અને પેપ્સિનની અસર સામે રક્ષણ આપે છે. આપણને ખબર છે એસિડ કેવું હોય. બરાબર. તો શ્લેષ્મ શું કામ કરશે? આ બંનેથી જઠરને પ્રોટેક્ટ કરશે. બરાબર. શ્લેષ્મ સ્તર છે એ રક્ષણ આપશે. ચલો હવે ખોરાક થઈ ગયો, જઠરનું કામ પતી ગયું. હવે પ્રોટીનનું જે સંશ્લેષણ થવાનું હશે થઈ જશે અને આગળ જશે ખોરાક ક્યાં જશે? નાના આંતરડામાં. હવે અહીંયા ધ્યાન રાખજો, જઠરમાંથી જ્યારે નાના આંતરડામાં ખોરાક જાય છે ને ત્યારે ની જઠર વાલ હોય છે, એના દ્વારા ખોરાક નિયંત્રિત થાય. એટલે વધુ માત્રામાં ઓછી માત્રામાં કઈ રીતે જશે? તો આ ની જઠર વાલ દ્વારા નિયંત્રિત થાય છે. બરાબર છે. ચલો હવે આપણે જોઈએ આગળ. નાનું આંતરડામાં પહોંચી ગયો ખોરાક. ચલો હવે નાના આંતરડામાં યાદ રાખજો શું હોય છે? નાના આંતરડામાં શરૂઆતનો જે ભાગ હોય છે ને સી આકારનો હોય છે, અને એ જે સી આકારનો ભાગ છે ને એને નામ છે પક્વાશય. બરાબર. હવે નાનું આંતરડું આપણે જોઈશું ને તો સૌથી લાંબામાં લાંબુ અને ખૂબ ગૂંચળામય અંગ છે. તો કેમ એનું નામ નાનું આંતરડું આપ્યું? તો એનું એક રીઝન છે, અંદર લખવાની જરૂર નથી, આ સમજ માટે હું કહું છું કે નાનું આંતરડું ભલે આપણે શું કહેવાય એના પહોળાઈના આધારે એનું નામ આપવામાં આવ્યું છે નાનું આંતરડું, બાકી લંબાઈ તો એની લાંબી જ છે. બરાબર. તો નાનું આંતરડાનું પહોળાઈના આધારે એને નાનું આંતરડું નામ આપવામાં આવ્યું છે, ના કે એની લંબાઈના આધારે. બરાબર. ચલો નાના આંતરડામાં શું થશે આપણે અંદર? તો એની અંદર કાર્બોદિત, પ્રોટીન અને ચરબી, કયા? આ 3 વસ્તુનું શું થાય છે? પાચન. બરાબર છે. આ 3 વસ્તુનું પાચન થશે. હવે જો જઠરમાંથી કેવો ખોરાક આવ્યો હતો? હાઇડ્રોક્લોરિક એસિડ વાળો ભરેલો આવ્યો હતો ને ખોરાક. તો હવે એ ખોરાક ડાયરેક્ટલી નાના આંતરડામાં જાય તો એસિડ છે તો શું થશે? નાના આંતરડાને નુકસાન કરી શકે છે. તો એની માટે પ્રવેશ કરતાની સાથે પક્વાશય, સી આકારનો જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં શું થશે? તો પક્વાશયમાં જ ત્યાં આંતરડામાં યકૃતમાંથી પિત્તરસ અને સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ પડે છે. એક ફેર ફરીથી નામ યાદ રાખી લો. યકૃતમાંથી પિત્તરસ અને સ્વાદુપિંડમાંથી કયો રસ ભરે છે? સ્વાદુરસ પડે છે. અને સાથે સાથે યાદ રાખજો, આંતરીય ગ્રંથિઓમાંથી આંતરરસ ભળે છે. આ 3 નામ યાદ રાખવાના છે. કયા કયામાં? યકૃતમાંથી પિત્તરસ, સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ અને આંતરીય ગ્રંથિઓમાંથી આંતરરસ ભરે છે. બરાબર છે. ચલો હવે પિત્તરસ શું કામ કરે છે? જો જઠરમાંથી જે એસિડિક ખોરાક આવ્યો ને એ પિત્તને આલ્કલીય બનાવશે. એસિડિકતાને ઘટાડવા માટે એ આલ્કલીય બનાવી દેશે. બરાબર. અને પછી જે ચરબી છે એ મોટા ગોલકોને વિખંડન કરીને નાના નાના ગોલકોમાં રૂપાંતરિત કરશે. અને એ જે રૂપાંતરની પ્રક્રિયા છે એને શું કહેવાય? તૈલોદીકરણ. બરાબર છે. ચલો હવે સ્વાદુરસનું કાર્ય જોઈએ. તો સ્વાદુપિંડમાં સ્વાદુરસનું સ્ત્રાવ થાય છે. હવે આમાં તમારે 3 નામ યાદ રાખવાના છે. કયા કયા હું તમને કહી દઉં. જો એમાં પ્રોટીન માટે ટ્રિપ્સિન, ફરીથી નામ બોલું છું, પ્રોટીન માટે ટ્રિપ્સિન, કાર્બોદિત માટે કાર્બોદિત માટે એમાઇલેઝ. બરાબર. અને ચરબીના પાચન માટે લાઇપેઝ. કયું પાચન? ચરબીના પાચન માટે લાઇપેઝ ઉત્સેચકો હોય છે. બરાબર. આટલા 3 નામ યાદ રાખવાના સ્વાદુપિંડમાં. બરાબર છે. એવી જ રીતે આંતરરસમાં પણ આ 3 સેમ નામ છે, જોઈ લો. તો એમાં જે પ્રોટીન છે ને એ એમિનો એસિડ, પ્રોટીન છે એ એમિનો એસિડ, ફરીથી પછી કાર્બોદિત છે ગ્લુકોઝમાં, કાર્બોદિત છે ગ્લુકોઝમાં, અને ચરબીનું ફેટી એસિડ અથવા ગ્લિસરોલમાં રૂપાંતર કરે છે. બરાબર. યાદ રાખજો, પ્રોટીનનું એમિનો એસિડ,
પ્રોટીનનું એમિનો એસિડ, ફરીથી બોલું છું, પછી કાર્બોદિતનું ગ્લુકોઝ અને ચરબીનું ફેટી એસિડ અથવા તો ગ્લિસરોલમાં રૂપાંતર કરે છે. જો ઘાસ ખાનારા પ્રાણીઓ છે ને એમાં સેલ્યુલોઝનું પાચન કરવા માટે લાંબા આંતરડાની લંબાઈ કેવી હોવી જોઈએ? તો લાંબી હોવી જોઈએ. એમને સેલ્યુલોઝનું પાચન કરવું જોઈએ એટલે. અને બીજી સાઈડ જોઈએ તો વાઘ જેવા માંસાહારી પ્રાણીઓ છે તો એમને તો શું પાચન માટે એટલી બધી હાર્ડ જરૂર ના પડે, તો એમની માટે નાનું આંતરડું કેવું હોય? ટૂંકું હોય. બરાબર. પછી જુઓ, આગળ આપણને આકૃતિ દેખાઈ રહી છે કાચકા જેવી. બરાબર. આ આકૃતિ શાની છે? કાચકો નથી. તો આ આકૃતિ શાની છે? તો આપણા નાના આંતરડાની જે અંદરનો ભાગ છે ને એની આકૃતિ છે. તો જો અંદર શું આપ્યું છે? આને શું કહેવાય? સાંભળો. નાના આંતરડામાં અસંખ્ય આંગળી જેવા પ્રવર્ધો હોય છે. આ શું છે? નાના અસંખ્ય આંગળી જેવા પ્રવર્ધો આવેલા હોય છે. હવે એનું નામ શું છે? તો એનું નામ છે રસાંકુરો. બરાબર. જે નાના આંતરડામાં અસંખ્ય આંગળી જેવા પ્રવર્ધો હોય છે એનું નામ છે રસાંકુરો. ચલો, હવે રસાંકુરો શું કરે છે? તો એ પાચિત ખોરાકનું આંતરમાર્ગની દિવાલમાં અભિશોષણ કરે છે. એટલે આપણા જે અંદર પ્રોટીન છે, પછી કાર્બોદિત, ચરબી, આ બધાનું શું કરવાનું? અભિશોષણ કરવાનું કામ કરશે. બરાબર છે. ચલો, હવે આનો આકાર કેમ આવો હશે? કેમ સીધે સીધું નથી? તો નાના આંતરડામાં જે રસાંકુરો છે ને તો અભિશોષણ માટે શું કરે? ખોરાક માટેનું જે સપાટીનું ક્ષેત્રફળ છે એ વધારવાનું કામ કરે છે. બરાબર. જેથી કરીને આપણે વધુ ને વધુ ખોરાક ત્યાં પાચિત થઈ શકે. બરાબર. ઓકે. જો સીધી લાઈન હોત તો શું થાત? આપણને ક્ષેત્રફળ ઓછું મળે. બરાબર. અને બીજું એ બી પોઈન્ટ છે કે સીધી જ સપાટી હોત તો ખોરાક ઇઝીલી ફટાફટ જતો રહે આગળ. બરાબર. તો એને ટાઈમ ના મળે અભિશોષિત થવા માટે. બરાબર. ચલો, એની સાથે સાથે રસાંકુરો છે ને એની સાથે આપણે રુધિર વાહિનીઓ કનેક્ટેડ હોય છે. બરાબર. વધુ માત્રામાં રુધિર વાહિનીઓ. હવે એ રુધિર વાહિનીઓ કેમ કનેક્ટેડ હોય છે? તો એ રુધિર વાહિનીઓ જે પોષણ મળ્યું ને, રસાંકુરોએ જે પોષણ મેળવી લીધું, એ પોષણ મેળવેલું છે એ રુધિર વાહિનીઓ દ્વારા ડાયરેક્ટ આપણા શરીરના બધા કોષો સુધી પહોંચે છે. બરાબર. ખબર પડે છે? હું બોલીએ રસાંકુરો સાથે શું જોડાયેલું હોય છે? રુધિર વાહિનીઓ, જે શું કરે છે? અભિશોષણ પામેલ પોષક દ્રવ્યો પૂરા આપણા શરીરમાં પહોંચાડે છે. બરાબર છે. અને જે અપાચિત ખોરાક છે એ ક્યાં જશે? મોટા આંતરડામાં. અને જે પચ્યા વગરનો ખોરાક છે આગળ મોટા આંતરડામાં પ્રોસેસ માટે. ચલો, હવે આપણે જોઈએ મોટું આંતરડું. મોટું આંતરડાનું કામ શું છે? તો મોટું આંતરડાનું કામ છે જે અપાચિત ખોરાક આવ્યો છે એમાંથી જે ક્ષાર અને પાણી બચ્યું છે એનું શોષણ કરવાનું. બરાબર. તો આનું આટલું જ કામ છે, ક્ષાર અને પાણીનું શોષણ કરવાનું. ચલો, હવે આપણે બીજો ટોપિક જોઈએ, શ્વસન તંત્ર. હવે શ્વસન તંત્રમાં પણ આપણે આકૃતિ દોરવાની છે. ખાસ કરીને આકૃતિ પૂછે જ છે તો તમે દોરી દો તો બહુ સારું છે. પહેલાં કીધું એમ આકૃતિ દોરશો તો તમને 1 માર્ક ઇઝીલી મળી જશે. નામ નિર્દેશ સાથે કરવાનું કમ્પલસરી. બરાબર. ચલો, હવે શ્વસન તંત્ર છે ક્યાંથી શરૂ થાય? આપણને ખ્યાલ હોય તો શ્વસન તંત્ર છે એ નાસિકા કોટરથી શરૂ થશે અથવા તો નસકોરાથી શરૂ થાય છે. બરાબર છે. પછી આગળ જઈને આપણે શું ડ્રો કરીશું? જુઓ, તો આગળ જઈને આપણે કંઠનળી, સ્વરયંત્ર અને શ્વાસનળી આ ત્રણેય કન્ટિન્યુટીમાં દોરીશું. જુઓ. બરાબર. આગળનો માર્કમાં. પછી આગળ જઈશું ને તો શું થશે? આગળ જઈને આ શ્વાસનળી છે ને એ 2 ભાગમાં વિભાજિત થઈ જાય છે. 2 ફાટા પડે છે. બરાબર. અને કયા કયા 2 ફાટા પડે છે એનું નામ શું છે? તો જે 2 ફાટા પડે છે એનું નામ છે શ્વાસ વાહિની. શું નામ પડે છે? શ્વાસ વાહિની. શ્વાસ નળી શામાં રૂપાંતરિત થઈ જાય છે? 2 ફેફસામાં ફાટ પડે ત્યાં શ્વાસ વાહિની. અને શ્વાસ વાહિનીમાં એમાંથી પણ બહુ બધી બ્રાન્ચ નીકળે છે અને એ બ્રાન્ચને આપણે શું નામ આપી દઈશું? શ્વાસ વાહિકા. બરાબર છે. હવે એ જે શ્વાસ વાહિકા છે ને આપણને સાઈડ પર બીજી આકૃતિ આપી છે ફુગ્ગા જેવી દેખાય છે. તો એ છે ને એ વાયુકોષ્ઠો છે. ફુગ્ગા જેવી જે રચના છે ને, આપણે જ્યારે શ્વાસ લઈશું ને તો એ ફુગ્ગાઓ ભરાઈ જશે અને આપણો જે હવાનો એરિયા છે એ વધારવા માટે એ વાયુકોષ્ઠો આવેલા હોય છે. બરાબર છે. આકૃતિ સમજાઈ ગઈ છે સારી રીતે? ચલો, હવે આપણે સમજીએ એનો ક્વેશ્ચન. ચલો, ક્યાંથી શરૂ થશે શ્વસન તંત્રનું કાર્ય? તો નસકોરાથી શરૂ થશે. હવે આપણે જેવું શ્વાસ લઈએ છીએ એટલે આપણે હવા ક્યાંથી? નસકોરા દ્વારા અંદર પ્રવેશશે. બરાબર. હવે એમાં સ્ટાર્ટિંગમાં શું થશે?
તો જે આપણા નસકોરાની અંદર જે બારીક રોમ આવેલા હોય છે એ હવામાંથી ધૂળ અને અન્ય અશુદ્ધિઓને ગાળીને લઈ જશે, બરાબર. અને એની સાથે સાથે આપણા નસકોરાની અંદર શ્લેષ્મ સ્તર છે. હવે એ શ્લેષ્મ સ્તર ચીકણું હોય, જેના લીધે આપણું જે હવાના જે રજકણો છે ને એ ત્યાંના ત્યાં ચોંટી જાય, બરાબર છે. ચલો પછી જોઈએ ને તો પછી શું આવશે? ગળું. હવે ગળાની અંદર કયા કયા ભાગ આવેલા છે? હમણાં જ આપણે લાઇનસર નામ બોલી, આપણે ડ્રો કરવાના બી છે અને લખવાના બી છે. તો લાઇનસર નામ શું બોલીશું? કંઠનળી, પછી સ્વરયંત્ર અને શ્વાસનળી, બરાબર. આ 3 માર્ગ આપણે લખી લેવાના. આ 3 માર્ગ આવેલા હોય છે. હવે આગળ ક્યાં જાય છે? શ્વાસનળી આવે છે, બરાબર. અને શ્વાસનળી આગળ ફેફસા સુધી લંબાયેલી હોય છે, બરાબર છે. ઓકે. હવે આપણે આગળ જઈએ તો ફેફસાને જોઈએ તો ફેફસામાં શું લખીશું? તો ફેફસાની ડેફિનેશન કેવી રીતે લખીશું? તો ઉરસીય ગુહામાં એક જોડ, કેટલા જોડ? એક જોડ ફેફસા આવેલા છે, બરાબર. હવે શું થશે? ફેફસામાં હવાનો માર્ગ નાની નાની નલિકાઓમાં વિભાજન પામે છે, બરાબર. અને અંતે નાની નાની નલિકા છે એને શું નામ આપ્યું હતું? શ્વાસ વાહિકા. અને શ્વાસ વાહિકાની અંતે ફુગ્ગા જેવી જે રચના છે એને નામ હમણાં જ મેં કીધું વાયુકોષ્ઠમાં પરિણમે છે. અને વાયુકોષ્ઠની દિવાલ છે, વાયુકોષ્ઠની દિવાલ સાથે રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળ આવેલી હોય છે. અને અહીંયા શું થશે? આપણે જે શ્વાસમાં ઓક્સિજન લીધો ને એ વાયુકોષ્ઠ રુધિર કેશિકાઓને શું કરશે? આપ-લે કરશે. ઓક્સિજનને કાર્બન ડાયોક્સાઇડની અહીંયા આપ-લે થશે અને એનું પર્ટિક્યુલર નામ આપ્યું છે, એને શું કહેવાય? વાત વિનિમય, બરાબર. વાયુકોષ્ઠની સપાટી દ્વારા શું થાય છે? વાત વિનિમય થાય છે, બરાબર. ઓક્સિજનને કાર્બન ડાયોક્સાઇડની આપ-લે થાય છે. ઓકે. આઈ હોપ તમને શ્વસન તંત્રનો ટોપિક સમજ પડી ગઈ હશે. ચલો હવે છેલ્લો ટોપિક આપણે જોઈ લઈએ, ઉત્સર્જન તંત્ર. ચલો આપણે કોઈ પણ ખોરાક ખાઈએ છીએ તો એના નિકાલ માટે પણ જરૂરી છે, બરાબર. હાનિકારક આપણી અંદર જે નાઇટ્રોજનયુક્ત હાનિકારક પદાર્થો છે એને નિકાલ કરવો પણ જરૂરી છે. તો એ જે નિકાલ થવાની ક્રિયા છે ને એને જ ઉત્સર્જન કહેવાય, બરાબર. આપણી શરીરની અંદર જે નાઇટ્રોજનયુક્ત હાનિકારક પદાર્થો છે એ નિકાલ કરવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. ચલો તો ઉત્સર્જનનું કામ કોણ કરે છે તમને ખ્યાલ છે? તો આપણી અંદર જે મૂત્રપિંડ, આપણે કિડની ઇંગ્લિશમાં કહીએ એને, બરાબર. જે કિડની છે એ શું કામ કરે છે? તો આપણે અંદર શરીરની અંદર જે હાનિકારક નાઇટ્રોજનયુક્ત પદાર્થ છે એને નિકાલ કરવાની પ્રોસેસ, બરાબર. ચલો જો મૂત્રપિંડ કેટલા આવેલા છે? તમને અહીંયા વાળના દાણાના શેપ જેવા દેખાતા હશે. તો એક જોડ મૂત્રપિંડ આવેલા છે, બરાબર. આકૃતિ દોરવાની રહેશે. ફરીથી હું સમજાવી દઉં આકૃતિ. ચલો બાજુમાં 2 મૂત્રપિંડની આપણે આકૃતિ દોરીશું. ત્યાંથી આપણે એક નલિકા દોરીશું, એને કહેવાશે એક જોડ મૂત્રવાહિની. અને ત્યાંથી મૂત્રાશય અને મૂત્ર માર્ગ, બરાબર. આટલું નામ યાદ રાખીશું. મૂત્રપિંડનું ઇંગ્લિશ નામ શું છે? કિડની. એવું યાદ રાખજો એટલે તમને યાદ રહી જશે. ચલો હવે મૂત્રપિંડનું કંઈક લખવું પડશે આપણે અંદર કે શું છે અંદર, કેવી રીતે કાર્ય કરે છે. તો મૂત્રપિંડ ક્યાં આવેલું છે? પહેલું તો મૂત્રપિંડ છે એ ઉદરમાં ક્યાં આવેલું છે? કરોડસમની કશેરુકાની બંને પાર્શ્વ બાજુએ આવેલું છે. ક્યાં? કરોડસમની કશેરુકાઓની બંને પાર્શ્વ બાજુએ આવેલું છે, બરાબર. હવે એનું કામ શું છે? તો આ જે આપણા રુધિરની અંદર જે ગારણની ક્રિયા છે એ થશે. અને ગારણની ક્રિયામાં જે નાઇટ્રોજનયુક્ત, મેં કીધું ને હમણાં કે નાઇટ્રોજનયુક્ત હાનિકારક ઉત્સર્ગ દ્રવ્ય છે એનો નિકાલ કરશે, અલગ કરશે અને ત્યાં જ મૂત્ર નિર્માણ થશે, બરાબર. ચલો હવે મૂત્રવાહિનીનું શું કામ હશે? ખબર પડી જશે આપણને. જે મૂત્રપિંડમાંથી જે મૂત્રાશય સાથે જોડાણ કરતી એક પહેલાં તો લાંબી નળિકા છે, એ ક્યાંથી ક્યાં જોડેલી છે એટલું લખવાનું પહેલાં. તો મૂત્રપિંડથી ક્યાં સુધી જોડાયેલી છે? મૂત્રાશય સુધી જોડાયેલી લંબાયેલી એક નળિકા છે. પછી આપણે શું લખીશું અંદર? તો મૂત્રપિંડમાં નિર્માણ થયેલું મૂત્ર ક્યાં સુધી પહોંચે છે? મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં જાય છે, બરાબર. ચલો હવે મૂત્રાશયમાં શું લખીશું આપણે? તો તે મૂત્રનો સંગ્રહ કરતી સ્નાયુમય કોટડી છે અને તે મૂત્રનો હંગામી સંગ્રહ થાય છે. ચલો હવે મૂત્રમાં છેલ્લું રહ્યું. મૂત્રાશયથી શરીરની બહાર ખુલતા છિદ્ર સુધી લંબાયેલો માર્ગ છે એને શું કહેવાય? મૂત્ર માર્ગ. અને ત્યાં મૂત્રનું શું થાય છે? ફાઇનલી ઉત્સર્જન, બરાબર છે. આપણે 3 ટોપિક આજે જોઈ લીધા છે. આ 3 ટોપિક મેઇન છે. આઈ થિંક 4 માર્ક્સમાં તો એક તો આવી જ જશે, બરાબર છે.
બીજા ટોપિક્સ એવું હશે તો નેક્સ્ટ ટાઈમ હું કવર કરી લઈશ. વિડીયો કેવો લાગ્યો, શું ખામી હતી, શું સારું હતું, કોમેન્ટ કરીને તમે જરૂરથી લખી શકો છો. બરાબર છે. અને થેન્ક્સ ફોર વોચિંગ.